સ્વાગત છે જેકે ઇન્ડિયન વ્લોગ યુટ્યુબ ચેનલમાં। મિત્રો વ્લોગ જ્યારે આપણે ક્યાંક બહાર ફરવા જઈએ ત્યારે તો વ્લોગ આપણે બનાવી જ છીએ, પણ મિત્રો કમેન્ટ કરીને રેગ્યુલર વિડીયો બનાવો, પણ મિત્રો આપણે રોજે રોજ તો બહારના વિડીયો નથી બનાવી શકતા। તો આજના વિડીયોમાં અમે લોકો અહીંયા આ સનેડાનો વિડીયો બનાવવા માટે આવેલા છીએ। તો હું તમારી હારે એક વિડીયો નાનકડો શેર કરું। તમને પસંદ આવે તો મિત્રો તમે વિડીયોને લાઇક શેર કરજો અને તમારા સુઝાવ લખજો કે આપણે ડેઇલી લાઈફના વિડીયો બનાવવા કે કેમ। તો હવે મિત્રો આપણે આ સનેડો જોઈ લઈએ, થોડોક હું તમને બતાવી દઉં। જો તમે ખેતીવાડીનું કરતા હોય તો તમને આ ખૂબ પસંદ આવશે। મિત્રો આ સનેડો જે છે દેશી જુગાડથી બનાવેલો આ સનેડો છે। આ સનેડામાં અંદર આ એન્જિન જે છે મિત્રો ડીઝલ એન્જિન છે અને 12 હોર્સ પાવરનું એન્જિન લગાડેલું છે, તમે અહીંયા જોઈ શકો છો। આની અંદર રેડિએટર પણ છે અને મિત્રો લુક જે છે આપણે ટ્રેક્ટર જો આપવામાં આવેલો છે અને સાથે સાથે આ નવો સનેડો છે જેમાં થોડુંક અપડેટ કરેલું છે। એમાં આગળ લાઇટિંગ કરવામાં આવેલું છે, જેમાં બેટરી પણ લગાડેલી છે અને સેલ્ફ સ્ટાર્ટ પણ આમાં કરવામાં આવેલું છે। તો તમે અહીંયા જોઈ શકો છો આગળની લાઇટો છે અને સેલ્ફ સ્ટાર્ટ માટેના અહીંયા રસ્સો અને અહીંયા જે એની જે મોટર આવે છે એ પણ આમાં લાગેલી છે। તો મિત્રો આ એન્જિન તમે જોઈ શકો છો 12 હોર્સ પાવરનું મિત્રો 12.5 હોર્સ પાવર જેટલું કામ આપે એવું આ એન્જિન છે। ખૂબ જ તાકાતવર છે અને એમાં ચલાવવા માટે બેસ્ટ મિત્રો અત્યારે કહીએ કાંઈ તો ટ્રેક્ટરથી પણ સારું એવું કામ કરતો આ સનેડો તો તમે જોઈ શકો છો। તો પહેલાં પણ તમને એક વિડીયોમાં તમને બતાવેલો, તેમાં જે હોર્સ પાવર એન્જિન યુઝ કર્યું હતું એનાથી પણ આ ઘણું તાકાતવાળું એન્જિન બનાવેલું છે। તો આ નવો લેટેસ્ટ સનેડો મિત્રો તમારા માટે। તો આ વિડીયો સનેડો પસંદ આવે તો કોમેન્ટમાં જરૂર લખજો અને મિત્રો આવો જો કોઈ સનેડો ખરીદવો હોય તો એ પણ તમે કમેન્ટ કરીને જણાવજો અને ડિસ્ક્રિપ્શનમાં માહિતીઓ આપી દઈશ। આ અમારો સ્પેશિયલ સનેડો જે અમારે અહીંયા બનતો આ સનેડો છે મિત્રો। તો હાલો હું તમને આ સનેડાનો આખો 36 વ્યૂ એંગલ બતાવી દઉં। તો ચાલો મિત્રો આપણે ફરી વખત જોઈ લઈએ આખો સનેડો, પૂરો સનેડો જોઈ લઈએ મિત્રો। તો ટાયરની વાત કરીએ તો મિત્રો આ ટાયર મિની ટ્રેક્ટરમાં જે આવે છે એ ટાયર આમાં યુઝ કરેલા છે। ત્યારબાદ આમાં વાત કરીએ તો હાઇડ્રોલિક સિસ્ટમ પણ આવેલી છે, અલગ અલગ અહીંયા તમે નાના મોટા સાંતી લગાડી શકો છો મિત્રો। અહીંયા સરસ મજાનું એક ટૂલ બોક્સ આપેલું છે જેની અંદર તમે ઘણા સામાન રાખી શકો, જે પાના પકડ જે રાખવું એ આમાં રાખી શકો। પછી ત્યારબાદ વાત કરીએ તો આનો સાયો પણ મિત્રો ખૂબ જ સરસ રીતે બનાવેલો છે મિત્રો। ઇન્ડિયન આર્મીનો સાયો જુઓ તમે અહીંયા, આને માટે એક લાઇક કરજો મિત્રો। અને હવે આપણે આગળ વાત કરીએ તો આનો ગિયર બોક્સ પણ ખૂબ જ સરસ મજાનું બનાવેલું છે, જે મારુતિ ફંટીમાંથી આપણે બનાવેલું છે અને હેન્ડલ પણ મારુતિ સુઝુકીનો જો લોગો તમે જોઈ લો અહીંયા। અને મિત્રો આની ડીઝલની વાત કરીએ તો ડીઝલ જે છે એ 5 લીટરમાં તમારે મિત્રો આખો દી તમારે હાંકી લેવાની છૂટ, આખો દી મિત્રો આ 5 લીટરમાં તમારે હાલે અને આ ગરમ કોઈ થવાની કોઈ ટેન્શન નથી મિત્રો। આમાં વોટર કુલર પણ આવેલું છે, તો એ તમને રેડિએટર જોવા મળે છે અને સાથે સાથે એમાં જે પાણી જે પૂરવાનું છે મિત્રો અહીંથી પાણી પૂરવાનું હોય છે, એ અહીંયા પાણીની જાને એવી ટાંકી આવેલી છે। તો આમાં તમારે પાણી પૂરવાનું હોય એટલે કે આ મશીન ઠંડુ રાખે અને બોનેટ પર પણ આપણે થોડું કામ કર્યું છે। અને બીજું હજી પણ જો તમારો સુઝાવ હોય તો હજી આમાં નવા ફેરફાર સાથે તમે નવું એન્જિન લેવું હોય તો તમને મળી જશે। તો આ મિત્રો તો અમારો આ આજનો આ વિડીયો બનાવવાનો જે પૂરો વિડીયો છે એ તમે કેપ્સ વ્લોગમાં જોઈ લીજો। અને બસ આ વિડીયો છે ને હવે પછી અમે થોડુંક બધું તમને વાડી બતાવીશું અને ત્યાર પછી